Yes. તો આપણે આ ખૂબ સરસ પહેલો જે શ્લોક છે ને એ ગુરુને નમસ્કાર કરવામાં, નમસ્કારનો શ્લોક છે. હોમ અજ્ઞાનતિ વિરાંધસ્ય, કે જે ગુરુ જે છે એ આપણને અજ્ઞાન રૂપી અંધકારમાંથી આપણને જ્ઞાન રૂપી અજવાળામાં બહાર લાવે છે. તો આપણા જે શીલા પ્રભુપાદ છે એ આપણા માટે આવું સરસ ભગવદ્ ગીતા નું જ્ઞાન આપીને ગયા. અને એ આજુ અત્યારે પણ અહીંયા દેખાય છે કે ગુરુ છે અને શિષ્યને હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો બધા. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. તો આ ગુરુ જે છે એમના હૃદયમાં પણ કૃષ્ણ રહેલા છે. હરે કૃષ્ણ. જતીન પ્રભુ, હું તમને પોસ્ટ બનાવું છું, તમને ફાવશે ને કરવાનું? હરે કૃષ્ણ જતીન પ્રભુ. હરે કૃષ્ણ જતીન પ્રભુ. આમાં તો કરી નાખો, હમણાં એમને કરી દો. મીરુબેન વાળો જે છે એને મ્યુટ કરવાનો કરી દો હમણાં. અને પછી તમને વન બાય વન અનમ્યુટ કરીને પછી તમારે મેં કર્યું માતા પ્રભુ. તમે સપોઝ ટાઈમ હો તો તમે શું કરશો, તમે કેવી રીતે કરશો? એ બધું પતી જાય તમારું. સમજો આજે તમને બરાબર ન ફાવે, કઈ પ્રોબ્લેમ હોય તો તમે કાલે પરમ દિવસે રોજ થશે આપણે ડેમો. નીરુબેન લંગારિયમ, હરે કૃષ્ણ. પ્લીઝ તમારા ત્યાંથી બહુ અવાજ આવે છે, આપણે બધાને ડિસ્ટર્બ થાય છે. પ્લીઝ મ્યુટ રાખજો. જેના ડેમો પતી ગયો એના અમે ઉપર એડમિન ને મોકલશું નામ ને પીઆર ને ઈમેલ સાથે કે આમના ડેમો પતી ગયા છે. હરે કૃષ્ણ બધાને. તો આ ગુરુ જે છે આપણને અજ્ઞાન રૂપી અંધકારમાંથી બહાર લાવે છે અને જ્ઞાન રૂપી અજવાળામાં આપણને ગુરુઓ લઈને બહાર આવે છે. તો આપણા જેવા શીલા પ્રભુપાદ જે છે એ આચાર્ય એ આપણને આવા ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી અને આપણા માટે સરળતાથી સમજાય એવી રીતે ભગવદ્ ગીતાનું રચના કરી અને આપણા માટે ગયા. તો એવા આપણા ગુરુ અને શીલા પ્રભુપાદને વંદન. પછી છે શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામય્યમ દદાતિ સ્વપદાંતિકમ. તો આ જે છે એ રૂપ ગોસ્વામી છે. અને રૂપ ગોસ્વામી જે છે એ ખૂબ જેને કહેવાય ઇસ્કોનના એક મહાન આચાર્યમાં એમની ગણના થાય છે. અને ષડ ગોસ્વામી છે. ષડ ગોસ્વામીમાં એમનું એક નામ છે જે રૂપ ગોસ્વામી. અને 500 વર્ષ પહેલા જ્યારે ચૈતન્ય મહાપ્રભુ લીલા કરવા આવેલા ત્યારે તેમના શિષ્ય થયેલા છે આ રૂપ ગોસ્વામી. અને ષડ ગોસ્વામીમાં મુખ્ય ગોસ્વામી છે. અને આ જે રૂપ ગોસ્વામી છે એ જ્યારે રાધાજી એક કૃષ્ણના અવતારમાં જ્યારે રાધાજીની એક સખી તરીકે રૂપ મંજરી તરીકે પણ આજે ગુરુ જે છે ગોસ્વામી, તો એ એમને રાધાજીની સખી તરીકે એક અવતારમાં એમને તેઓ હતા. તો આ રીતે ખૂબ સરસ આપણે ષડ ગોસ્વામીઓને પણ આપણે સાથે સાથે સમજતા જશું. પછી છે વંદે હમ શ્રી ગુરુ શ્રી ઉત્પદ કમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ સજીવમ. તો આવા જે આધ્યાત્મિક ગુરુઓ આજે છે ષડ ગોસ્વામીઓ છે. જે ઇસ્કોનના જે મહાન આચાર્યો જેને કહેવાય સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી. તો આ 6 જે ગોસ્વામીઓ છે એ આપણને આવા. અને આજે 6 ગોસ્વામીઓ જે છે એ જ્યારે વૃંદાવન મોગલો અને અંગ્રેજો આવ્યા અને વૃંદાવનને તહસ નહસ કરીને ગયા ત્યારે આ જે વૃંદાવનને ઊભું કરવામાં આ ષડ ગોસ્વામીનો ખૂબ જ મોટો ફાળો છે. તો એમને વૃંદાવનને ઊભું કર્યું છે અને અત્યારે આપણે વૃંદાવનના ધામની આપણે યાત્રા કરી શકીએ છીએ. તો આ રીતે આ વૃંદાવન જે ધામ છે એને ઊભું કરવામાં આ ગોસ્વામીઓનો ખૂબ મોટો ફાળો છે. તો આ રીતે અને એમની કૃપાથી આપણે આ જ્ઞાન મેળવી શકીએ છીએ. એ પછી આવે છે સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. તો આ જે છે એ ચૈતન્ય મહાપ્રભુજી છે. એ પછી એમની બાજુમાં જે છે નિત્યાનંદ સ્વામી, નિત્યાનંદ પ્રભુ. તો એ બલરામનો અવતાર છે. જ્યારે ભગવાન અવતાર લે છે ત્યારે એમના પાર્ષદો સાથે ભગવાન આવે છે. આપણે જેમ જોઈએ છે કે વડાપ્રધાન આવતા હોય, કોઈ દેશની મુલાકાત લેતા હોય કે કોઈ જેને કહેવાય ને કે ભાઈ ક્યારે, તો એમની સાથે કેટલા બધા માણસોનો સ્ટાફ હોય અને એ રીતે
તો એ આવતા હોય છે. તો ચૈતન્ય મહાપ્રભુએ જ્યારે અવતાર લીધો તો એમની સાથે નિત્યાનંદ પ્રભુ એટલે બલરામજી, એ પછી આ છે માતાજી મ્યુટ થઈ ગયું છે. હરે કૃષ્ણ માતાજી, મ્યુટ થઈ ગયું છે. અચ્છા, હા, એ તમે ત્યાંથી મ્યુટ કરો ને તો મારું પણ મ્યુટ થશે પ્રભુ. હા ના માતાજી, ઓલો જયેશભાઈ નો એક જે માઇક હતો ને એ ઓપન મ્યુટ કર્યો ને એમાં થઈ ગયો. સોરી જરાક. ઓકે ઓકે, નો પ્રોબ્લેમ, કઈ વાંધો નહીં. તો મને તરત ઇન્ફોર્મ કરજો એટલે હું અહીંયાથી. ઓકે, તો ચોક્કસ ચોક્કસ. તો આ ષડ ગોસ્વામી છે ત્યાં સુધી તો આપણે સમજ્યા, બરાબર છે ને? અવાજ આવતો હતો ને ત્યાં સુધી? જતીન પ્રભુ, વૃંદાવન સુધીનું હતું, બરાબર છે ને? ત્યાં સુધી અવાજ હતો? ઓકે, તો આજે ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, એ પછી અદ્વૈત અદ્વૈત જે છે એ સદાશિવ એટલે શિવજીનું સ્વરૂપ છે. અને આ જે છે એ ગદાધર પંડિત સ્વયં રાધાજીનો વિસ્તાર છે. અને આ છે શ્રી વાસાદી, તો એ સ્વયં નારદજીનો વિસ્તાર છે. એ પછી આવે છે શ્રી રાધા કૃષ્ણ પાદન સહગણ લીલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. તો આજે રાધાજીની જે સખીઓ છે, લલિતા, વિશાખા સખીઓ છે રાધા રાણી સાથે, આ બધી સખીઓ છે એમની, અને એમને સાદર પ્રણામ છે. કેમ કે એ બધા જે છે ભક્તો છે, ભગવાન રાધાજીના ભક્તો છે, ભગવાનના ભક્તો છે. અને એ ભક્તોની કૃપા દ્વારા આપણને આ જ્ઞાન મળે છે. જે કૃષ્ણની કૃપા આપણા દ્વારા, ભક્તો દ્વારા આવતી હોય છે. તો આ રીતે આપણે, અને આજે છે હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તો સુંદર મનોહર ભગવાનનું રૂપ, અને એમને પણ આપણે વંદન કરી અને તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વૃષભાનુ રાજાના જે પુત્રી એવા રાધાજીને પણ આપણે નમસ્કાર કરીએ. એ પછી વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. એટલે આપણે આ જે વૈષ્ણવ ભક્તો જે છે એમને પણ દંડવત પ્રણામ આપણે કરીએ છીએ. કેમ કે આવા શુદ્ધ ભક્તો જે હોય છે એના દ્વારા આપણી ઉપર કૃપા આવે છે. આપણા જે નામાનિષ્ઠા પ્રભુ છે, ધર્મેશ્વર દાસ કૃષ્ણદાસ પ્રભુ જે છે, એમના દ્વારા આપણને આ કૃપા મળેલી છે કે આ કોર્સ જે આપણે એ લોકો લઈને આવ્યા આપણા માટે, અને ઘરે ઘરે જ્ઞાનની આ ગંગા પહોંચે એવી એમનો પ્રયત્ન છે, ખૂબ સરસ. તો એવા આપણા આ જે શુદ્ધ ભક્તો વૈષ્ણવોને પણ આપણે નમન કરીએ. અને શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદી ગૌર ભક્તવૃંદ. તો આજે માળા, આપણે જપ માળા જે કરીએ છીએ એની ઉપરનો જે મણકો, પહેલો મણકો હોય છે, એની ઉપર આ મંત્ર બોલવામાં આવે છે. એને પંચતંતો મંત્ર કહેવામાં આવે છે. અને એ પછી આપણે હરે કૃષ્ણના મંત્રનો જાપ આપણે ચાલુ કરવાનો હોય છે. એ આપણે ચોથા અધ્યાયથી આપણે ખૂબ સરસ હજી મહામંત્રનો પણ આપણે રેફરન્સ ને બધું સમજી અને પછી આપણે ચાલુ કરીશું આપણા ક્લાસ. પછી રોજ એક આપણે માળા પણ કરીશું બધા સાથે. તો આ રીતે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ થયું આપણું મંગલાચરણ, ખૂબ સરસ. તો આપણે અધ્યાયની અહીંયા શરૂઆત કરીએ છીએ. તો કાલનો જે અધ્યાય હતો એ હતો બીજો અધ્યાય. અને પહેલા અધ્યાયમાં અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? હરે કૃષ્ણ. પહેલા અધ્યાયમાં અર્જુનના ન લડવાના કારણો, હરે કૃષ્ણ, કોણ કહેશે? હરે કૃષ્ણ માતાજી. જી વૈશાલી માતાજી બોલો. કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા. યસ, ખૂબ સરસ. ઓકે, બધા અનમ્યુટ કરીને તમે બધા બોલી શકો છો. જેને ચેટમાં લખી શકતા હોય એ લખી શકો છો. તો આપણે થોડું ઇન્ટરેક્શન આવી રીતે કરીશું તો ખૂબ મજા આવશે આપણને. અને આ જ્ઞાનને આપણે ધીરે ધીરે ખૂબ સરસ રીતે આપણા જીવનમાં પણ ઉતારતા જઈશું. તો અર્જુનના ન લડવાના કારણોમાં અર્જુનજીએ આ ન લડવાના કારણો આપી અને ગાંડીવ ધનુષને નીચે મૂક્યું અને ભગવાનને લડવાની ના પાડી. એ પછી આપણે બીજા અધ્યાયમાં કાલે આપણે જોયું કે
ખૂબ સરસ. અર્જુનજીની પરિસ્થિતિ એવો ભય પામ્યા છે, આ મહાવિનાશ થવાનો છે એના માટે થઈને ભય પામ્યા છે અને આ બધા ન લડવાના કારણો આપે છે ભગવાનને અને બેસી જાય છે અને એ પછી ભગવાનનું શિષ્યત્વ સ્વીકારે છે, ભગવાનનું શરણો સ્વીકારે છે. અને આપણે કાલના અધ્યાયમાં જોઈતી ભગવાનની વ્યાખ્યા જોઈ હતી. ભગવાનની વ્યાખ્યામાં અનુભૂતિના તબક્કા જોયા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો તો. હરે કૃષ્ણ. વૈશાલી માતાજી, હવે તમે નહીં બોલો, આપણે બીજા કોઈને ચાન્સ આપીએ. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરજો. કોણ હેન્ડ રેઝ કરે છે? અનુભૂતિ 3 તબક્કામાં હતું. યસ, બોલો. હરે કૃષ્ણ માતાજી. યસ, બોલો વિયોના માતાજી. પરમાત્મા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. યસ, ખૂબ સરસ. અને બીજી વ્યાખ્યા પણ ભગવાનની જોઈતી. ભગવાન કોને કહેવાય? સત, ચિત અને આનંદ. યસ, ખૂબ સરસ. એ આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનમાં જોયા હતા. એક વ્યાખ્યા એ થઈ. પછી એક આપણે બીજી વ્યાખ્યા પણ જોઈતી ભગવાનની. ભગવાન કોને કહેવાય? હરે કૃષ્ણ. ભગવાન સુધી પહોંચીએ ત્યારે મળે એ પરમાનંદ. હા, એ બરાબર છે. એ આપણે એમાં જ આવી ગયું. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનમાં. આપણે હજી એક વ્યાખ્યા જોઈતી. કોઈએ નોટ ડાઉન કર્યું છે? ભગવાનના 6 ઐશ્વર્યો જોયા હતા આપણે અને એને ભગવાન કહેવાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ, કોમલ માતાજી, બોલો માતાજી. સમૃદ્ધિ, ખ્યાતિ, યસ, શક્તિ, જ્ઞાન, યસ, ત્યાગ અને સુંદરતા. યસ, ખૂબ સરસ. તો આપણે કાલના અધ્યાયમાં આપણે 6 ઐશ્વર્યો જોયા હતા. આપણે અહીંયા ભૌતિક જગતમાં કોઈની પાસે આ 6 ઐશ્વર્યો એક સાથે હોતા નથી. આપણે ભગવાનના ઐશ્વર્યોને સમજાવ્યા હતા. આ ઐશ્વર્યો જે છે એ ખાલી ઓનલી એન્ડ ઓનલી ભગવાનમાં છે અને આ જે 6 ઐશ્વર્યો હોય એને ભગવાન કહેવાય છે. તો અને આ જે આની વ્યાખ્યા કોણે આપી હતી આપણને? ભગવાનની વ્યાખ્યા આપણને કયા? યસ, 2 પાર્ટિસિપન્ટ, હેન્ડ્સ રેઝ. ઓકે, બોલો. કોને પહેલો હેન્ડ રેઝ કર્યો? યસ, દિગ્ના માતાજી. કોને આપી હતી? યસ, ખૂબ સરસ. પરાશર મુનિએ આપેલી. ઓકે, વૈશાલી માતાજી, તમારે કંઈ કેવું છે? પરાશર મુનિ કોણ હતા? વૈશાલી માતાજી. વેદવ્યાસના પિતા હતા. યસ, ખૂબ સરસ. વેદવ્યાસના પિતા હતા પરાશર મુનિ. અને કયા પુરાણમાં આપી વ્યાખ્યા? વિષ્ણુ પુરાણ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. બોલો. વિષ્ણુ પુરાણમાં આરતી માતાજી. યસ, બરાબર છે. ખૂબ સરસ. મને અહીંયા બધું દેખાઈ રહ્યું છે કે કોણ કોણ બોલી રહ્યું છે, કોણ જવાબ આપે છે. તો આ રીતે આપણે ખૂબ આનંદ આવે. બધા આન્સર આપો અને આ રીતે આપણે ક્લાસમાં આ રીતે ચર્ચા કરીએ તો. ઓકે, તો આપણે કાલના અધ્યાયમાં વ્યાખ્યા જોઈ ભગવાનની. એ પછી ગુરુ શિષ્ય પરંપરા, ભગવાને ગુરુ પદ સ્વીકાર્યું અને અર્જુનજીએ શિષ્યત્વ સ્વીકાર્યું અને એ પછી ભગવાને બોલવાનું ચાલુ કર્યું. પહેલા તો શરૂઆતમાં ભગવાને સાંભળ્યા અર્જુનજીને અને પછી ભગવાને બોલવાનું સ્ટાર્ટ કર્યું. અને એ પછી હજી આપણે બીજા અધ્યાયમાં, કાલના અધ્યાયમાં એક મહત્વનો પોઈન્ટ હતો કે એ આપણે શું શીખ્યા કે આપણે આખી જિંદગી યાદ રાખવાનું છે અને વાગોળવાનું છે. શરણાગતિનો શ્લોક. યસ, શરણાગતિનો શ્લોક. બરાબર છે, ખૂબ સરસ. કયો શ્લોક છે? કયો નંબરનો શ્લોક હતો? 7 નંબરનો. યસ, બીજામાં 7મા નંબરનો. યસ, યસ, ફાલ્ગુની સોની માતાજી, ખૂબ સરસ. અને આ રીતે શરણાગતિ ભગવાનની શીખવાડીએ તો આપણે મોટામાં મોટા ભયથી પણ બચી જઈએ છીએ. આપણે 240 શ્લોકમાં પણ જોયું હતું. એ પછી આપણે હજી એક મોટો પોઈન્ટ જોયો તો ભગવાને કરુણાનો આન્સર આપ્યો તો. કયો હતો? 11 થી 30 શ્લોકમાં. હા, 11 થી 30 શ્લોકમાં ભગવાને શું કહ્યું કરુણા માટે? આપણે ભગવાને કીધું. યસ, શ્રેય અને પ્રિય. હા, શ્રેય પ્રિય. બરાબર છે. તો અર્જુનજીએ કીધું કે મારા માટે કલ્યાણકારી હોય એવું કહો મને. યસ, પાર્ટિસિપન્ટ્સ. જ્ઞાન યોગની વાત હતી. યસ, જ્ઞાન યોગ તો બરાબર છે પણ કરુણાનો. આપણે આ શરીર નથી. યસ, કોણ બોલ્યું? યસ, કોમલ માતાજી. યસ, કોમલ માતાજી, ખૂબ સરસ. ક્ષત્રિય ધર્મનું એને જ્ઞાન કરાવ્યું કે ક્ષત્રિય છું તો તારું ધર્મ એ છે કે પહેલા તું યુદ્ધ કર. યસ, ખૂબ સરસ. તો આપણે
કરુણાના જવાબમાં ભગવાને કીધું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને આ ભગવાને કરુણાનો જવાબ આપ્યો કે આજે તારા સગાવાલા જે છે, ભાઈ ભાંડુઓ, ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, એ બધા તો મૃત્યુ પામી હણાશે, તો પણ તેઓ પહેલા પણ હતા, અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. અને બીજું એ કે એ લોકોને નવા કપડા મળવાના છે. બરાબર છે? તો આ કરુણાનો ભગવાને જવાબ આપ્યો. એ પછી ભગવાને બીજો આનંદ નથી એના જવાબમાં શું કીધેલું? કોઈને યાદ છે? આનંદ નથી એના જવાબમાં ભગવાને શું કીધેલું હતું? હરે કૃષ્ણ. કોઈ ધ્યાનથી સાંભળ્યું હોય તો. હરે કૃષ્ણ નો જાપ કરો. યસ, એ તો હરે કૃષ્ણ. આત્માને પોષણ આપવાનું છે. યસ, આત્મા હૃદયમાં રહેલો છે. હા, એ તો બરાબર છે. પણ આનંદ નથી ના જવાબમાં ભગવાને કીધું કે તું જીતીશ તો તને પૃથ્વીનું તારા જે સામ્રાજ્ય પણ મળવાનું છે. યસ, યસ માતાજી, ખૂબ સરસ. આપણે આગળ જઈએ નહીં તો આજે પણ કલાકમાં આપણો ક્લાસ પૂરો નહીં થાય અને બધાને પ્રોબ્લેમ થઈ રહ્યો છે કે કલાક કરતા તમે વધારે લો છો. પણ આપણે જો થોડું જ્ઞાન આપણે ભગવદ્ ગીતાનું લેવું હોય, થોડું સમજવું હોય તો થોડો ટાઈમનો ભોગ તો આપવો પડે. તો આ રીતે ઘણા પછી જો આપણે એમ થાય કે અમે બધું કટ કરતા જઈશું જેમ જેમ, તો એ તમારું જ આપણે એક એમ આપણને સમજવાનું છે કે ભાઈ આ આપણી જાત માટે આપણે અહીંયા બેસવાનું છે ને આપણે ભોગ આપવાનું છે. તો બીજો આનંદ નથી ના જવાબમાં ભગવાને કીધું કે પૃથ્વીનું સામ્રાજ્ય મળવાનું છે અને હારીશ તો સ્વર્ગમાં જવાનું છે. કેમ કે ભગવાને શું કીધું કે તારે મારા માટે કર્મ કરવાનું છે, મારી યુદ્ધની ઈચ્છા મારી છે. એટલા માટે ભગવાન કે છે કે બે હાથમાં લાડુ જ છે, તું ઉભો થા અને કર્મ કર, ભગવાને કીધું. ત્રીજો પાપના જવાબમાં ભગવાન કે છે, કાલના અધ્યાયની હું વાત કરી રહી છું, બીજા અધ્યાયની અત્યારે આપણે થોડો શોર્ટ રિકેપ લઈ લઈએ છીએ અને પછી તમે આજનો 3 કર્મયોગ સમજશો તો તમને વધારે મજા આવશે. તો પાપના જવાબમાં ભગવાન કહે છે કે કર્મ કરીશ તો તું પાપમાં નહીં પડે. કેમ કે ભગવાનની ઈચ્છા હતી ને ભગવાન માટે કર્મ કરવાનું છે અર્જુનજીએ. તો બધા લોકોને મારીને તું અનંત વર્ષો સુધી નરકમાં રહેવાનું પાપ ભોગવીશ. પરંતુ અહીં એનો ભગવાન જવાબ આપે છે કે તું યુદ્ધ ભૂમિ છોડીને જતો રહીશ તો તું બેડ એક્ઝામ્પલ બનીશ અને ભવિષ્યમાં આવનારી પેઢી પણ આનું અનુકરણ કરશે. અને ભાઈ કામ નહીં થાય તો કહેશે કે ભાઈ છોડો ઘર બાર અને ચલો હરિદ્વાર સંન્યાસી થઈ જાઓ, સાધુ બનીને બેસી જાઓ. તો ભગવાને અહીંયા પણ કહેલું કે નહીં, કર્મ તો કરવાનું જ છે. યુદ્ધ તારે આપણે હિંસાનો પણ અહીંયા માન્ય નથી રાખી ભગવાને, આપણે કર્મ કરવાનું જ છે. આપણને પણ જે ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એમાં કર્મ કરવાનું છે. તો આ રીતે એ પછી કૌટુંબિક પરંપરાનું ભગવાન કહે છે કે તું બેડ એક્ઝામ્પલ જ જો તું બની જઈશ તો આ પરંપરાઓ પણ નાશ પામશે. અને અનિર્ણયતામાં ભગવાન કહે છે કે તું મારા માટે કર્મ કર, તું બિલકુલ ચિંતા નહીં કર અને બસ તું ખાલી દ્રઢ નિશ્ચય કર, ભગવાન એવું કહે છે. અને ભગવાને કાલના અધ્યાયમાં આપણને એ પણ કીધું કે જન્મ અને મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ પછી જન્મ નિશ્ચિત છે અને જન્મ પછી મૃત્યુ નિશ્ચિત છે. એટલે આ બધું જે જન્મ મરણનું ચક્ર છે એ ચાલુ જ રહેવાનું છે અને એ આપણા કર્મના હિસાબથી ચાલુ રહેવાનું છે. પરંતુ જો તું મારા માટે કર્મ કરીશ, એટલે બુદ્ધિયોગ સમજાવ્યો ભગવાને કે મારા માટે કર્મ કરવા માટે તને બુદ્ધિયોગ કોણ આપે છે? ભગવાન જ આપે છે. અને પણ કેવી બુદ્ધિ તું લગાવીશ? દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ. 2.44 શ્લોક. અને એ પછી ભગવાને કીધું વ્યવસાયાત્મિકા બુદ્ધિ, એટલે દ્રઢ નિશ્ચય બુદ્ધિ ક્યારે આવશે? કે જ્યારે આપણું ભગવાનમાં મન લાગશે ત્યારે આ બુદ્ધિ જે છે એ આપણી દ્રઢ સંકલ્પ શક્તિ વાળી બુદ્ધિ થશે. એવું આપણને કાલના અધ્યાયમાં ભગવાને બુદ્ધિ યોગ આપ્યો. અને આપણે એ પણ કીધું કે જો સકામ કર્મો એટલે કે આપણી જે શરીરની ઈચ્છાઓ માટેના જે ભોગો ભોગવવા માટેના થઈ અને આપણે ભોગેશ્વર્ય પ્રસક્તા નામ એ શ્લોક પણ આપણે સમજ્યા. અને ભોગ અને ઐશ્વર્યમાં જો તું રચ્યો પચ્યો રહીશ તો ભગવાને કીધું કે તું મારામાં મન લગાવી શકીશ નહીં. એટલે ભગવાને નિષ્કામ કર્મ માટે પણ સમજાવ્યું કે તું મારા માટે કર્મ કર અને ફળની ઈચ્છા નહીં રાખ. ફળ તો ભગવાને આપણને, આપણે જેવી રીતે શરણાગત થશું, જેટલા શરણાગત થશું ભગવાનને એટલું એવું ફળ ભગવાન આપશે. હજી આગળ પણ ભગવાન કહેશે. તો આ રીતે ભગવાને આપણને કાલનો અધ્યાય જે છે ખૂબ સરસ રીતે આપણને સમજાવ્યો. અને એ પછી હવે જે ત્રીજો અધ્યાય જે છે કર્મયોગ, ખૂબ સુંદર
ભગવાને હવે જે અર્જુનજી જે છે આપણા માટે થોડું પકડી લીધું અને આપણા માટે હવે આ પૂછી રહ્યા છે ક્વેશ્ચન ભગવાનને. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો અર્જુનજી કે છે પહેલા શ્લોકમાં અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરો. બધાને ડિસ્ટર્બ થઈ રહ્યું છે, પ્લીઝ ધ્યાન રાખો થોડું, તો આપણને જ મજા આવશે, આપણને આનંદ આવશે. ઓકે, તો ભગવાને કીધું અર્જુન હવે અહીંયા કેશવ તરીકે સંબોધન કરે છે ભગવાનને. કેમ કે કેશવ કેમ કે છે ભગવાનને? કેમ કે એમને કેશી દૈત્ય નામનો રાક્ષસને ભણેલો હતો અને માર્યો હતો ભગવાને, એટલા માટે અહીંયા કેશવ કે છે. કેમ કે અર્જુનજી એ રીતે પરોક્ષ રીતે ભગવાનને કહે છે કે જે શંકાઓ જે છે મારા મનમાં ઉદ્ભવેલી શંકાઓ છે કે મારે યુદ્ધ કરવું ન કરવું અને આ બધા મારા સગાવાલાઓને હણીને મને પાપ લાગશે ને આ બધું જે મને વિચારો આવી રહ્યા છે, તો એ વિચારો એટલે અર્જુનજી ભગવાનને કહી રહ્યા છે કે શંકાઓ કેવી હોય છે? અસુર જેવી, રાક્ષસ જેવી હોય છે. અને આવા મારી જે મગજમાં આ બધા શંકાઓ ઉપજેલી છે એનું તમે નિવારણ કરો. એટલે ભગવાનને કેશવ તરીકે સંબોધન કરે છે. નોટ ડાઉન કરવું હોય તો કરી લેજો, હું પૂછીશ. આવી રીતે આપણે થોડા રેપિડ ફાયર રાઉન્ડ રાખશું તો આ રીતે. તો એ પછી કેશવ કહીને અહીંયા સંબોધન કરે છે ને ભગવાનને કહે છે કે ભાઈ મારી બુદ્ધિ તો કહે છે કે ભાઈ યુદ્ધ ન કરવું જોઈએ, આટલો બધો વિનાશ થશે, અને તમે કહો છો સકામ કર્મ કરતા બુદ્ધિ ને શ્રેષ્ઠ માનો છો, પણ મારી બુદ્ધિ એમ કહી રહી છે કે યુદ્ધ નહીં કર. એકચ્યુઅલી અર્જુનજી જે છે એમને પોતાની શરીરની ઈચ્છાઓ માટેના કારણો આપે છે ભગવાનને કે ભાઈ આ બધા મારા સગાવાલાઓ છે, પણ એના જવાબમાં ભગવાને કહી દીધું કે ભાઈ આ બધા તો નવા કપડા પહેરવાના છે, પહેલા પણ હતા, અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. આત્માનું જ્ઞાન આપ્યું અર્જુનજીને કાલના અધ્યાયમાં ભગવાને ખૂબ સરસ રીતે, અને આપણે પણ એ સમજવાનું છે, આપણે પણ અર્જુન બનવાનું છે અને આ ભગવદ્ ગીતાને સમજવાની છે. તો અર્જુનની મૂંઝવણ જે છે ત્યાગ કરવો કે કર્મ કરવું એ મૂંઝવણમાં છે અત્યારે. અને ભગવાન બીજા શ્લોકમાં આપના ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે સૌથી હિતાવહ શું છે મારા માટે, કે હવે મારા માટે તદ એકમ વદ નિશ્ચિત્ય. ભગવાનને કહે છે કે કોઈ પણ હવે તમે મને છે ને મૂંઝવણમાં નહીં મૂકો, મને મારા માટે એક જ કોઈ વસ્તુ એક કહી દો કે મારે શું કરવાનું છે ભગવાન. તો આ રીતે ભગવાનને ખૂબ આજીજી કરે છે અને કહી રહ્યા છે કે ભાઈ મારે શું કરવું જોઈએ. છઠ્ઠા શ્લોકમાં ભગવાન કહે છે કર્મેન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારસ ઉચ્યતે. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તેની સંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. તો ભગવાન અર્જુનજી જે છે એ ભગવાનને કહેતા હતા કે ભાઈ મને યુદ્ધ નથી કરવું, હું તો મને ખાલી તમે રજા આપી દો કે મારે લડવું નથી, અને હું જંગલમાં જઈશ, એકાંતવાસમાં રહીશ અને ભિક્ષા માંગી અને ખાઈ લઈશ અને મારું ગુજરાન ચલાવી લઈશ, મારે યુદ્ધ લડવું નથી, એવું કહી રહ્યા છે ભગવાને. પણ અહીંયા ભગવાન શું કે છે અર્જુનજીને કે જે મનુષ્ય એટલે કે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે અર્જુનજીને કે જો તું જંગલમાં જઈશ તો ત્યાં પણ તારું મન જે છે એ તારી સાથે જ આવવાનું છે, ત્યાં પણ તું સુખેથી રહી શકીશ નહીં. જો હવે આ અહીંયા જે છે સાધુ છે, પણ સાધુ ક્યાંયથી પણ સાધુ જેવા લાગે છે. હરે કૃષ્ણ. હવે આ કોણ કહેશે આપણને મને કે આ સાધુ જે છે એમને શું આ કેમ સાધુ નથી? હાથમાં મોબાઈલ છે, હાથમાં સિગારેટ છે. યસ, વ્યસની છે. યસ, વ્યસન કરે છે. ખૂબ સરસ. બીજું બધું શું છે હજી? બધા કહો અનમ્યુટ કરીને. યસ, ફોન છે. મોહ માયામાં છે. હા, મોહ માયામાં છે. યસ. બીજું એમના હાથમાં અને બધું શું દેખાઈ રહ્યું છે? ઘરેણા. સોના ચાંદીના ઘરેણા. હા, ઘરેણા છે. યસ. ઓકે. તો જો હવે આના ઉપરથી આપણે શું બોધપાઠ લેવાનો છે કે ભગવાનને મિથ્યાચારી ગમતા નથી. તો ભગવાન અર્જુનજીને પણ સમજાવી રહ્યા છે. કર્મેન્દ્રિયો એટલે કે આપણે મોં, હાથ, પગ, ગુદા અને જનનેન્દ્રિય, તો એને કર્મેન્દ્રિયો કહેવાય છે કે જેના દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો ભગવાન કહે છે
કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, એટલે કે મનમાં આપણે જે આપણા શરીરના ની જે ઈચ્છાઓ છે, શરીર માટેની ઈચ્છાઓ, આપણે કાલે ખૂબ સરસ આપણે સમજ્યા હતા, શરીર માટે આપણે શું શું કરતા હોઈએ છીએ પણ આત્માને પોષણ આપતા નથી. આપણે શરીર માટે તો ઓલવેઝ ખૂબ સારું સારું ખાવાનું ખાઈએ, આપણે શરીરને સાચવવા માટે આપણે યોગ કરીએ, પ્રાણાયામ કરીએ, પછી ઇટાલિયન પીઝા ખાઈએ ને નૂડલ્સ ખાઈએ ને કેટલું બધું મસ્ત મસ્ત આમ ટેસ્ટી ખાવાનું ખાઈએ, આપણે મૂવી જોવા જઈએ, પિક્ચર જોવા જઈએ, પછી વેકેશન ઉપર જઈએ, આપણે કેટલું કરીએ છીએ આપણા શરીર માટે થઈને. અને તો અહીંયા ભગવાન સમજાવે છે કે તું ભાઈ જંગલમાં જઈને પણ રહીશ તો પણ તારું જે મન છે એ તારી સાથે જવાનું છે, તને ત્યાં પણ સુખેથી રહેવા દેશે નહીં. તો આવા ભગવાન કે છે કે આવા ઢોંગી લોકો ભગવાનને પણ ગમતા નથી. અહીંયા અર્જુનને આનો પણ ઇનકાર કરે છે ભગવાન. એટલે આપણને જો અહીંયા આપણે છે ને ભગવાન આ બધું સમજાવી રહ્યા છે કે તને મેં જે ડ્યુટીમાં મૂક્યો છે એ ડ્યુટીમાં રહીને તારે મારું કર્મ કરવાનું છે. ભગવાનનું આપણે કર્મ કરવાનું છે. અને ભગવાને કાલે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત કાલના અધ્યાયમાં આપણે એ શ્લોક પણ જોયેલો. તો 2.40 શ્લોક કાલે આપણે જોયો હતો અને એમાં ભગવાને કીધું હતું કે મારા માટે થોડું પણ કરેલું કર્મ હશે તો એનાથી તું મોટામાં મોટા ભયથી પણ બચી જઈશ. તો આપણે કાલે આપણે વાત થઈ હતી કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાન માટે આપણે થોડું પણ કરીશું તો એ આપણા બેંક અકાઉન્ટમાં જમા થતું જશે. તો એ આપણે કાલે જોયેલું હતું. હવે ભગવાન કે છે કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. ભગવાને અહીંયા કહી દીધું. શું કીધું ભગવાને? કે નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને, એટલે આપણે જો ભોગ અને ઐશ્વર્યના જે આપણી ઈચ્છાઓ છે ભોગ અને ઐશ્વર્ય માટેની, કે એને આપણે જો ઈચ્છાઓને કાબુમાં કરીશું તો ભગવાન કે છે કે તો તે ઘણો ચડિયાતો છે, એવું અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે. આપણે શેનો કંટ્રોલ કરવાનો છે? આપણી જે ઈચ્છાઓ જે છે એને આપણે કંટ્રોલ કરવાનો છે. તો અહીંયા ખૂબ સરસ આજે પ્રતાપરુદ્ધ કરીને રાજા છે અને આ રથયાત્રાનું દ્રશ્ય છે. અને આ જે રાજા જે છે પ્રતાપરુદ્ર રાજા ઓરિસ્સાના રાજા છે અને એ પણ કેવું ભગવાન માટે કર્મ કરી રહ્યા છે કે રથયાત્રા જ્યારે નીકળે ને ત્યારે એ પોતે રથયાત્રાનો જે માર્ગ હોય ને એ પોતે પહેલા સફાઈ કરતા જાય અને એ પછી ભગવાન જે છે એ આગળ એમનો જે રથ છે એ આગળ નીકળતો જાય. તો આવા મોટા રાજા થઈને પણ ભગવાન જે છે ભગવાનનું કાર્ય કરે છે. તો આ ખૂબ સુંદર જે ઓરિસ્સાના રાજા છે ને અત્યારે પણ ત્યાં એવી પ્રથા પ્રચલિત છે કે જ્યારે પણ રથયાત્રા નીકળે છે ત્યારે એ ત્યાં જે રાજાના વંશજો જે છે અત્યારે પણ એ બધી ફોર્માલિટી થઈ રહી છે. તો આ રીતે આપણે જો ભગવાન માટે કર્મ કરીશું અને આપણી ઈચ્છાઓને કાબુમાં રાખીશું તો આપણે કાલે એ પણ જોયેલું કે આપણી ઈચ્છાઓ કેવી હોય છે, અમર્યાદિત ઈચ્છાઓ કે જેનો કોઈ જેને કહેવાય ને કે એનો અંત જ આવતો નથી. આપણી એક ઈચ્છા પૂરી થાય અને પછી બીજી ઈચ્છા ઊભી થયેલી જ હોય છે. તો આ રીતે આપણે ઈચ્છાઓને કાબુમાં રાખવાનું છે, અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો અહીંયા ખૂબ સરસ આપણો 8મો શ્લોક જે છે ભગવાન કે છે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. ખૂબ સરસ ભગવાને અહીંયા આપણને કહી દીધું. જો આ આપણે વાત થઈ ને કે ભગવાને કીધું કે આપણને કે તને જે પણ ડ્યુટીમાં મૂક્યો છે એમાં તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. અને ભગવાને શું કીધું? કર્મ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. તો આપણી જીવન જરૂરિયાત માટે થઈ અને આપણે જે પણ કર્મ કરવા પડે એ આપણે કરવાના છે, પરંતુ એ પછી
ભગવાન જ્યારે આપણને ઘણીવાર એવું થાય કે આપણને સુખ આપે ને ત્યારે આપણને એ સુખ વધારે ને વધારે ભોગવવાની ઈચ્છા થતી હોય છે, અને એ ભોગવવાની ઈચ્છામાં આપણે એટલા બધા મોહ અને લોભમાં આવી જઈએ છીએ કે એના દ્વારા એ પછી આપણને જેને કહેવાય ને કે કર્મના બંધનોમાં આપણે ફસાઈએ છીએ. તો અહીંયા ખૂબ સરસ આ જે વચ્ચે જે છે એ ભક્તિ વિનોદ ઠાકુર જે આપણા ઇસ્કોનના ખૂબ મહાન આચાર્ય છે, અને અંગ્રેજોના સમયમાં એ પોતે બેરિસ્ટર હતા, અને એ બેરિસ્ટર હતા અને ત્યાં જ્યાં રહેતા હતા એનાથી માયાપુર ધામ જે છે આપણે ઇસ્કોનનું જે મેઇન સેન્ટર છે જ્યાં ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ થયેલો, અને ત્યાં અને એટલા મહાન ભક્ત પણ હતા ભગવાનના. અને અંગ્રેજોના સમયમાં એકવાર એમને એટલે એ રીતે નક્કી કરે છે કે નહીં, હવે મારે ભગવાનની ભક્તિ જ કરવી છે, આ બેરિસ્ટર ગીરી કરવી નથી. પણ એ જ્યારે એ છોડી અને ત્યાંથી જાય છે માયાપુર, તો ત્યાં અંગ્રેજો પણ અને એટલું બેરિસ્ટર પણ એમનું જે કર્મ જે હતું, નિયત ડ્યુટી હતી, એ પણ એટલી સરસ રીતે નિભાવતા કે એ જ્યારે માયાપુર જતા રહ્યા બધું છોડીને, અને એ પછી અંગ્રેજો એમની પાસે ત્યાં જાય છે માયાપુરમાં, અને ત્યાંથી પણ એમને કહે છે કે નહીં, તમારે આ વસ્તુ તો કરવી જ પડશે અને તમે આવી રીતે નહીં કરો. અને એમના માટે સ્પેશિયલી જેને કહેવાય ને કે આખી રેલ સેવા ચાલુ કરેલી, જ્યાં હતા ત્યાંથી જ્યાં રહેતા હતા ત્યાંથી માયાપુરની એમને રેલ સેવા ચાલુ કરેલી કે એ બેરિસ્ટરનું કામ પણ કરી શકે અને માયાપુરમાં ભગવાનની ભક્તિ પણ કરી શકે. તો આ રીતે આવા જે આચાર્યો છે એમને પણ કર્મ અને ભક્તિ બેનો સમન્વય કરેલો છે અહીંયા. તો એવી રીતે ખૂબ મોટા આપણા ભક્તિ વિનોદ ઠાકોર જે છે એ ખૂબ મોટા આચાર્ય છે, અને ઇસ્કોનમાં એમનું ખૂબ સન્માન અને આદર કરવામાં આવે છે. તો આ રીતે એટલે કે ભક્તિ વિનોદ ઠાકોર જે એમને ભગવાનની ભક્તિ કરતા કરતા કર્મયોગ પણ સાથે રાખ્યો. એટલે ભગવાને પણ આપણને આ શ્લોક દ્વારા કહ્યું કે આપણે નિયત ડ્યુટીમાં આપણે કર્મ કરતા રહેવાનું છે. હવે આપણે જોઈએ કે કર્મના પ્રકારો. તો કર્મના પ્રકારોમાં આપણે વિકર્મ એટલે ભગવાનના નિયમોનો ભંગ, જે શાસ્ત્રોમાં આપેલા નિયમો જે છે એ નિયમોને આપણે સ્વીકારતા નથી અને એ પ્રમાણે આપણે ચાલતા નથી, એટલે આપણે દુઃખી થઈએ છીએ. એટલા માટે અહીંયા વિકર્મ એટલે કે જેને કહેવાય ને કે ટોટલી ખરાબ કર્મો, એટલે કે આપણે જે શાસ્ત્રોના આદેશોનો જે નિયમોનો ભંગ કરીને જે આપણે કર્મો કરીએ તેને વિકર્મ કહેવાય. એટલે કે આપણે ખરાબ કર્મો આપણે એ રીતે આપણે લેવાનું છે. એ પછી આવે છે કર્મ. તો આપણે આ ભૌતિક જગતમાં આપણે જે પણ સારા કામ પુણ્યના જે પણ કામ કરીએ છીએ એને કર્મ કહેવાય, કે જે એની સારી પ્રતિક્રિયા આપે આપણને, કે આપણે કોઈને જરૂરિયાત વાળાને મદદ કરી કે કંઈ પણ આપણે એ રીતે સારા સારા પુણ્યશાળી કામ કરતા હોઈએ છીએ એને કર્મ કહેવાય. એ પછી આવે છે કે નિષ્કામ કર્મ. પણ આપણે જે કર્મ કરીએ છીએ પણ એમાં પણ આપણે ફળની ઈચ્છા રાખ્યા વગર જો કરીએ તો એને નિષ્કામ કર્મ કહેવાય. કર્મ કરવાનું, કર્મ આપણે સારા પુણ્ય આપણે કરીએ પણ એમાં પણ આપણે ઘણીવાર આપણી ઈચ્છાઓ, સુષુપ્ત ઈચ્છાઓ રહેલી હોય છે કે ભગવાન મને આ આપી દે, પેલું આપી દે, અને એ રીતે આપણે પુણ્ય કરીશું તો હું એનું ફળ સારું મળશે મને, અને એ રીતે આપણે ઘણી એવી ઈચ્છાઓ થકી આપણે પુણ્ય કરતા હોઈએ છીએ. તો એ જો ઈચ્છાઓ વગર કરવામાં આવે તો એને નિષ્કામ કર્મ કહેવાય છે. અને એ પછી આવે છે અકર્મ. તો અકર્મ એટલે ભક્તિ પ્રવૃત્તિ, ભગવાન માટેનું કોઈ પણ કર્મ આપણે જો કરીએ તો એ નિષ્કામ અકર્મ કહેવાય છે. તો આ રીતે અકર્મ એટલે આપણે આનો ખૂબ સરસ ભગવાન માટે અત્યારે પણ જો આપણે અત્યારે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છો, તમે જે અત્યારે 1.5 કલાક કાઢો છો ભગવાન માટે, તમારી આપણે ભગવાનને સમજવા માટે, ભગવદ્ ગીતાને સમજવા માટે, તો એ તમારું અકર્મ થયું કહેવાય. એ પછી તમે સવારમાં ભગવાનના જાપ કોઈ કરતા જ હશે ઓલરેડી અત્યારે, તો એ રીતે એ અકર્મ થયું કહેવાય. ભગવાન માટેની કોઈ આપણે ગુજરાતીઓના ઘરમાં તો લગભગ બધાના ઘરે ભગવાનની સેવા પૂજા ને બધું થતું જ હોય છે. તો એ બધું કૃષ્ણ માટે કંઈ પણ જે પણ કરેલું હોય એ બધું અકર્મમાં આવે છે. તો આ રીતે આપણે અહીંયા સમજવાનું છે. ભગવદ્ ગીતા આપણે વાંચીએ તો એ પણ અકર્મ થયું કહેવાય. ભગવાનને આપણે ભોગ લગાવીએ, ભગવાનના નામ જાપ કરીએ તો આ બધું અકર્મમાં આવે.
ઇવન આપણા બાળકોને પણ આપણે એમાં જોડવા જોઈએ. અત્યારે તો બાળકોના ક્લાસ પણ સ્ટાર્ટ થઈ ગયા છે. તમારે બધાને જો રજીસ્ટ્રેશન ન થયું હોય, કરાવવું હોય તો પ્લીઝ કરાવો. તો આપણે જે ગૃહિણી જે છે એ પણ ઘરમાં ભોગ કરે ભગવાનનો, અને પછી ભોગ આપણે ભગવાનને ધરાવી અને ધરાવીને આપણે પ્રસાદ લઈએ તો એ પણ આપણે કર્મ થયું કહેવાય. તો આ બધા જે છે એ કર્મના પ્રકારો છે. એ પછી આવે છે કે હજી એક સકામ કર્મો. તો સકામ કર્મો એટલે કે આપણે જે કામ એટલે ઈચ્છા અને સકામ એટલે ઈચ્છા સાથે કરેલા કર્મો, તો એ બધા સકામ કર્મો કહેવાય. આપણે જે શરીરની ઈચ્છાઓ માટે થઈ અને આપણે જે કર્મો કરીએ છીએ એને સકામ કર્મ કહેવાય. તો આ રીતે કર્મોના પ્રકાર આપણે જોયા. તો કર્મનો કાયદો શું કે છે? જેવું વાવો એવું લણો. આપણા વડવાઓ, આપણા વડીલો બધા પણ આ રીતે બોલતા અને આપણે સાંભળ્યા છે. તો આ જે કર્મ જે છે એ બાંબુ જેવું છે કે ભાઈ બાંબુને આપણે માટીમાં નાખ્યું હોય ને તો એ ઘણા વખત સુધી પછી એમનું એમ પડ્યું રહે, અને પછી જ્યારે બહાર નીકળે અને ઉગવાનું ચાલુ થાય તો એ પછી લગભગ અઠવાડિયા 2 અઠવાડિયામાં તો એટલા બધા ફૂટ ઉપર આવી જાય. તો એવી રીતે આપણા જે કર્મના ફળો હોય છે, ખરાબ પ્રતિક્રિયા અને સારી પ્રતિક્રિયા, એ આ રીતે આપણને આવી જેને કહેવાય ને કે આવી પ્રતિક્રિયા આપે છે કે ઘણીવાર એકદમ ધરબાઈને પડ્યા હોય ને પછી એકદમ જ ઉપર આવે. તો આ રીતે આપણે જીવનમાં આપણે સુખ દુઃખ અને હસતા રડતા હોઈએ છીએ આપણે કર્મોના હિસાબથી. તો આપણે જે આપણા કર્મના જે બીજ જે છે એ આવી રીતે અંકુરિત થતા હોય છે ધીરે ધીરે, અને આ અંકુરિત થઈ અને એમાંથી પછી કુંપળ ફૂટે, કુંપળ પછી એમાંથી થોડા પાન આવવાના શરૂ થાય, અને આ રીતે આપણે જે તબક્કાઓ હોય છે કર્મના ફળના, એ આ રીતે બધા ઉગી સરતા હોય છે. હજી આપણે ઘણું આગળ ભગવદ્ ગીતામાં સમજવાનું છે. તો ભગવાન અહીંયા કહે છે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. જો અહીંયા ભગવાન હવેના 2 શ્લોક છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ સારી રીતે સમજવાના છે. તો 9મા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. હવે ભગવાન માટે આપણે કંઈ પણ જે પણ કરીએ છીએ એને યજ્ઞ આપણે કહેવાય. કે ભગવાન માટે કંઈ પણ આપણે જે ભોગ ધરાવીને આપણે પ્રસાદ લઈએ, ભોગ આપણે અને પછી ભોગ ભગવાન જમી લે, પછી આપણે એ પ્રસાદ બને અને એ પ્રસાદનો પછી આપણે ગ્રહણ કરીએ તો એ પણ એક યજ્ઞ છે. એ પછી એટલે આપણે જે ભગવાનની પ્રીત્યર્થે, ભગવાન માટે, ભગવાનની પ્રસન્નતા અર્થે આપણે જે કંઈ પણ કર્મ કરીએ એને યજ્ઞ સ્વરૂપ માનવું જોઈએ. તો નહીં તો ભગવાન શું કે છે કે સારા અને ખરાબ કર્મો છે તેના ફળ અચૂક મળે છે, અને આ જગતમાં કરેલું કોઈ પણ અન્ય કર્મ બંધનનું કારણ બને છે, ભગવાન કે છે. તો અને સારા કે નરસા કર્મના ફળ તો હોય જ છે. અને આપણે જે જપ કરીએ, જપ પણ એક યજ્ઞ જ છે. આપણે ભગવાનના જાપ શેના માટે કરવા જોઈએ? તો હવે આ જે અધ્યાયમાં આપણે ખૂબ સરસ રીતે સમજવાનું છે. તો આપણે ઓલવેઝ ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવા જોઈએ. નહીં તો અહીંયા ભગવાન શું કે છે, ભૌતિક જગતમાં આપણે બધા જ્યાં રહી રહ્યા છીએ એ ભૌતિક જગત છે, અને ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે, અને આ બંધન ઉત્પન્ન થવાથી આપણે જન્મ મરણના ચક્રમાં આપણે ફસાઈએ છીએ. તો આ પછી હવે જે સતયુગ હતો, સતયુગમાં 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. અને આ જે ફોટો છે એ કરદંબ મુનિ છે, અને કરદંબ મુનિએ 10,000 વર્ષ તપ કરેલું. પણ સતયુગમાં જેને કહેવાય કે વાતાવરણ એટલું શુદ્ધ હતું, પવિત્રતા હતી લોકોમાં, એ પછી કે અશુદ્ધિઓ નથી, વિશુદ્ધ મન હતા બધાના, કોઈ કામ ખોટું કરતા નહીં કોઈ. અને સતયુગ એટલે કહેવાય ને કે જેને આમ એટલો સરસ યુગ હતો આ સતયુગ, કે જેમાં એટલે આ કરદંબ મુનિ છે, ધ્રુવ મહારાજ છે, બધા સતયુગમાં હતા. અને 1 લાખ વર્ષનું હતું આયુષ્ય. અને એવી ઘણી ભાગવતમમાં અને બધામાં કથાઓ છે કે લોકો આટલું વર્ષ તપ કરી શકતા હતા. એ પછી આવે છે ત્રેતાયુગ. ત્રેતાયુગમાં ભગવાનની પ્રસન્નતા અર્થે આપણો મનુષ્ય જીવનનો ધ્યેય શું છે? તો ભગવાનને પામવાનો છે.
આપણે હજી પણ આગળ ઘણું સમજતા જઈશું તો આપણા મનુષ્ય જીવનનો ધ્યેયને પામવા માટે આવી રીતે સતયુગમાં આ કોન્સેપ્ટ હતો તપનો. એ પછી ત્રેતાયુગમાં ભગવાન રામ તરીકે પણ આવ્યા અને યજ્ઞનો ભગવાનની પ્રસન્નતા અર્થે યજ્ઞ કરતા અને ભગવાનને પામવા માટે યજ્ઞનો કોન્સેપ્ટ આવ્યો. એ પછી આવે છે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં અને ત્રેતાયુગમાં એ પછી પહેલા સતયુગમાં 1 લાખ વર્ષનું આયુષ્ય, એ પછી ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં 1 0 ઓછો કરી નાખો એટલે કેટલા વર્ષ થયા? 10,000 વર્ષ. અને એ પછી દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં 1000 વર્ષનું આયુષ્ય અને એ પછી જે દ્વાપર યુગ છે એમાં જેને કહેવાય કે મૂર્તિ પૂજા અને મંદિરમાં વિગ્રહ રાખી અને એ જે પૂજાનો કોન્સેપ્ટ આવ્યો ભગવાનને પામવા માટેનો. અને અત્યારે કળિયુગમાં જે છે એ સંકીર્તનનો મહિમા આવ્યો. કળિયુગમાં નામ જપનો મહિમા. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે 500 વર્ષ પહેલા આવ્યા ત્યારે આપણને સમજાવીને ગયા, નામ સંકીર્તનનો મહિમા ફેલાવીને ગયા. કેમ? તો આ જ્યારે ભગવાન 5000 વર્ષ પહેલા ભગવાને ભગવદ્ ગીતા તો કહી દીધી અને ભગવાન તો ગયા, પણ એ પછી આપણે ભગવદ્ ગીતાને હાથમાં લીધી નહીં, આપણે સમજ્યા નહીં, આપણે ભૂલી ગયા ભગવાનના લવ લેટરને, પ્રેમ પત્રને. અને એ પછી ભગવાનને એમ થયું કે જો હજી પણ કળિયુગનો ટાઈમ એવો આવશે કે લોકો આટલું પણ નહીં કરે તો આપણા માટે થઈ અને એટલો સરળ રસ્તો આપીને ગયો કે ખાલી બેસી અને ભગવાનના નામ જપ કરવાના છે. ભગવાન પોતે આવ્યા 500 વર્ષ પહેલા અને ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા અને આપણને નામ જપ સંકીર્તનનો મહિમા આપીને ગયા. તો આ રીતે અને યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી ભગવાન આગળ 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં કહેશે યજ્ઞોમાં પવિત્ર નામોનો જાપ હું છું. અને આ રીતે આખો શ્લોક છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. તો આ રીતે ભગવાન આપણને 10મા અધ્યાયમાં પણ આગળ કહેશે. 25મો શ્લોક છે, કોઈને પાસે ગીતા હોય તો જોજો ઘરે, એમાં પણ ભગવાને કીધું છે. તો આ રીતે ખૂબ સરસ આપણે સમજવાનું છે. અને ચૈતન્ય મહાપ્રભુ જ્યારે આવ્યા ત્યારે આ મહામંત્રનો જાપ ભગવાન પોતે આપી અને આપણને ગયા. એટલે આપણે આ જે મંત્ર જે છે એનો જાપ મંત્ર કરવાનો છે. તો આ પંચતંત્ર મહામંત્ર જ્યારે આપણે જપમાળા કરતા હોઈએ ત્યારે આ જે ઉપરનો મણકો છે એના ઉપર આ મંત્ર બોલવાનો હોય છે. તો આપણે પહેલા સમજ્યા કે આ ચૈતન્ય મહાપ્રભુ જે છે પ્રભુજી છે, એ પછી આ નિત્યાનંદ પ્રભુ એટલે કે બલરામજીનો અવતાર, એ પછી છે અદ્વૈત પ્રભુ એ શિવજીનો, સદાશિવ એટલે શિવજીનો અવતાર છે. એ પછી આ છે જેને કહેવાય કે મારે પાણી પીવું પડશે જરા, સોરી. તો આ ગદાધર પંડિત છે એ સ્વયં રાધાજીનો વિસ્તાર છે અને આ શ્રી વાસાદી એટલે કે નારદજીનો અવતાર છે. આ ભગવાન જે છે એમના પાર્ષદો સાથે આવેલા છે ચૈતન્ય મહાપ્રભુ અને સંકીર્તનનો મહિમા આપીને ગયા આપણને કે આપણે કંઈ ન થાય, આપણી શરીરની અનુકૂળતા ન હોય તો આપણે ખાલી બેસીને ભગવાનના નામ જાપ કરશું તો પણ આપણને ખૂબ સારું ફળ મળશે. અને આ અકર્મમાં આવે છે આ કર્મ. તો આપણે કેવી રીતે જાપ કરવો જોઈએ? તો આ ખૂબ સરસ રીતે મહામંત્રનો જાપ જે છે એ આપણે ઉપરનો મણકો જે હોય છે એના ઉપર આપણે પંચતંત્રો બોલવાનો હોય છે અને એ પછી મહામંત્રનો જાપ શરૂ કરવાનો હોય છે. અને આ જે કર્મ છે એ અકર્મમાં આવે છે. અને આ આપણે આપણી જેને કહેવાય ને કે મૃત્યુ પછી પણ આગળનો જ્યારે જન્મ નવું શરીર મળશે ત્યારે આ જો નામ જાપ કરેલા હશે તો એ ઓલવેઝ આપણી સાથે આવે છે. જ્યાં સુધી આપણે ભગવાનના ધામમાં નહીં પહોંચીએ. આપણે 4થા 5મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે ગોલોક ધામનું પણ વર્ણન છે, આપણે જોશું. તો આ રીતે ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા અને નામ સંકીર્તનનો મહિમા આપીને ગયા આપણને. અને અત્યારે પણ ઇસ્કોન જે સંસ્થા છે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, એ અત્યારે નગર શેરી કીર્તન પણ
ઘણીવાર આપણે જોઈએ છીએ કે એ લઈ જતા હોય છે ને ઇસ્કોનના જે ભક્તો હોય એ સંકીર્તનનો મહિમા અત્યારે પણ જે આપીને ગયા ચૈતન્ય મહાપ્રભુ એનું કરતા હોય છે. આ રીતે શેરીઓમાં પણ આ નગર કીર્તન પણ કરતા હોય છે ઇસ્કોનના ભક્તો આ રીતે. તો આપણે આ મહામંત્રનો જાપ આપણે એકલા હોઈએ ત્યારે પણ કરી શકીએ, આપણે પરિવાર સાથે પણ કરી શકીએ. એ પછી જો આમાં બૃહન્નાદીય પુરાણમાં કીધું છે કે હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્તૈવ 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 ગતિર અન્યથા. તો કળિયુગમાં હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો કોઈ બીજો રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. અહીંયા 3 વાર કહી દીધું આપણને. અને જો આપણે આ મહામંત્રનો જાપ કરીશું તો આપણે આ અકર્મમાં આવે અને ભગવાન માટે આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાનના સેવક તરીકે આપણે કામ કરવાનું છે અને આપણે પૂર્ણની સેવા કરવાની છે. એટલા માટે આપણે આ બધું કરવું જોઈએ. તો હવે ભગવાન શું કહે છે 13મા શ્લોકમાં કે યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યંતે સર્વકિલ વૈષય ભુંજતે તે ત્વગમ પાપા યે પંચત્યાત્મ કારણાત. તો ભગવાન અહીંયા શું કહે છે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. હવે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આપણે ભગવાનને ભોગ ધરાવીને કેમ પ્રસાદ લેવાનો, એનું જ કેમ ભોજન કરવાનું. તો અહીંયા આપણને ભગવાન કહી રહ્યા છે કે આપણે ખાલી જો આપણી ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવી અને આપણે ખાઈશું તો ભગવાન અહીંયા શું કહે છે કે નક્કી પાપ જ ખાય છે. હવે આપણને એમ થાય કે ભાઈ આપણે તો શાકાહારી છીએ અને આપણે તો આપણે ક્યાં પાપ ખાઈએ છીએ કે ભાઈ આવું ભગવાન કેમ કહી રહ્યા છે. તો આપણે ઘણીવાર એવું અભિમાન થાય કે ભાઈ હું તો પાપ કરતો જ નથી, પરંતુ આપણે એક પણ કર્મ એવું નથી કે પાપ કર્યા વગર થતું હોય. હવે આપણે ઘણીવાર પાણી પીએ તો એમાં પણ ઘણા બેક્ટેરિયા હોય, શાકભાજી ખાતા હોય કે શાકભાજી જ્યારે ખેતરોમાં બધું જ્યારે ખેડૂતો કામ કરતા હોય ત્યારે પણ ક્યારેક એવું થાય કે ભાઈ કેટલા જીવો હણાયા હોય, એ પછી ટ્રાન્સપોર્ટમાં આવતું હોય ત્યારે એ ગાડીની નીચે આવીને કેટલાય જીવો એવા મરી ગયા હોય કે આપણે જેને કહેવાય ને કે આપણને ખબર નથી પણ એ જ્યારે થતું હોય, આપણે જે પણ ધન ધાન્ય જે પણ કંઈ આપણે ખેડૂતો હોય કે કંઈ પણ જ્યારે થતું હોય કે ઉગતું હોય કે એ આખી પ્રોસેસમાં એવા કેટલીય વાર એવા જીવોનો નાશ થઈ ગયો હોય તો આપણે આ રીતે આપણને એમ થાય કે આપણે પાપ નથી કરતા. પણ આ ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આપણે નક્કી પાપ જ ખાઈએ છીએ. તો આપણે ખાલી ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવી અને ખાવું ન જોઈએ. આપણે ભગવાનને ધરાવીને પ્રસાદ લેવો જોઈએ. તો ભગવાન શું કે છે કે મને તમારા કર્મો જે છે એ મને અર્પિત કરો અને મારી પ્રસન્નતા અર્થે કર્મ કરો, તમારા બધાના પાપ હું લઈ લઈશ. તો ભગવાનને ભોગ ધરાવવાનું મહત્વ ખૂબ જ છે અને ભગવાનને ભોગ ધરાવી અને આપણે લેવો જોઈએ પ્રસાદ. તો ભગવાન એકચ્યુઅલી તો ભગવાનને કઈ જરૂર છે જ નહીં. ભગવાનની વ્યાખ્યામાં આપણે કાલે જોયું કે ભગવાનનું કેટલું ઐશ્વર્ય છે. યસ માતાજી, હું કરી દઉં તમને પોસ્ટ. તો આ રીતે ખૂબ સરસ મહત્વ કાલે આપણે જોયું હતું ભગવાનની વ્યાખ્યામાં કે આપણે ભગવાને કીધું કેટલી આપણે એમના જે ધામમાં, એક મિનિટ જસ્ટ સોરી, ક્યાંક હાથ લાગી ગયો છે, એમાં ગડબડ થઈ ગઈ છે. માતાજી વાંધો નહીં, હોસ્ટ કરી છે મને તમે. મારે સ્ક્રીન મારું જતીન પ્રભુને કયો તમને મતલબ હોસ્ટ બનાવી દે. એટલે મારું જે હોસ્ટ હતું એ
હા હા એટલે જતીન પ્રભુને કોને એટલે તમે host હલો જતીન પ્રભુ, હરે કૃષ્ણ માતાજી. હા તમે મને હોસ્ટ જલ્પા બનાવ. માતાજી, તમે જલ્પા માતાજીને હોસ્ટ બનાવી દીધા છે. ઓ અચ્છા, હોસ્ટ ની ઓકે. જગ્યાએ જલ્પા માતાજી તમને કરી જલ્પા શકશે. માતાજી તમે જ કરો. હરે કૃષ્ણ, પ્લીઝ મારે સ્ક્રીન હા, શેર હા. કરવી પડશે, આપણો ટાઈમ જઈ રહ્યો છે. પ્લીઝ તમે કરી શકશો? નહીં તો મારે લીવ થઈ જવું પડશે. હરે કૃષ્ણ માતાજી. હા માતાજી માતાજી મને હા હા હોસ્ટ બનાવો. મેં જતીન પ્રભુને હોસ્ટ બનાવ્યા છે. સોરી, જરા માફી ચાહું છું, થોડો પ્રોબ્લેમ થઈ ગયો. ટેકનોલોજી કોઈક વાર આપણને માતાજી મારે ઓપ્શન આવતો નથી જતીન પ્રભુને કહો તો આવે છે. માતાજી તમે જ છો, જલ્પા માતાજી તમે છો, હોસ્ટ છો, એટલે તમે જ ચેન્જ કરી એક શકશો. કામ કરો માતાજી, તમે લીવ થઈ જાઓ ને મારે પણ 1 મિનિટ માટે લીવ થવું પડશે. ઓ માય ગોડ. હા ઓકે. ના એ લીવ થશે તો લગભગ ડાયરેક્ટ જલ્પા જરા પ્લીઝ. માતાજી ઓકે, તો હવે 14મા શ્લોકમાં ભગવાન કહે છે કે અન્નાદ ભવતી ભૂતાની. ભગવાન કહે છે કે આપણને દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. તો આ બધો જે ભગવાનની શક્તિઓ જે છે, સૂર્યપ્રકાશ, ઓક્સિજન ને બધાથી અન્ન, ધન ધાન્ય, ફળ ફ્રૂટ બધું પાકે છે, અને એ આપણે પાકે અને એ પછી આપણે અન્ન બને અને અન્નથી આપણે પોષણ પામીએ છીએ. અને એ અન્ન કેવી રીતે પાકે છે? વરસાદથી. વરસાદ, સૂર્યપ્રકાશ, જે પૃથ્વીમાં જે માટી છે તો એ બધું કેવી રીતે થાય છે? યજ્ઞ કરવાથી. આપણે જેટલી ભક્તિ કરશું એટલું આપણે વધારે સારી રીતે, અને આ યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. આ બધું શાસ્ત્રોમાં આપણને એનું વર્ણન આપેલું છે કે આપણે જો યજ્ઞ કરીશું તો આ અન્ન પાકશે. અને તો આ એક આખી સાયકલ છે કે આ ભગવાન કૃષ્ણની શક્તિઓ દ્વારા સૂર્યપ્રકાશ, પછી આપણે જે હવા, પાણી, એ બધી ભગવાનની શક્તિઓ છે. આપણે આગળ સમજીશું. ભગવાને આખું બધું ખૂબ સરસ અધ્યાયોમાં આપણને કીધેલું છે. તો આ બધા દ્વારા અન્ન પાકે છે, અને અન્ન પાકે અને એ અન્નથી આપણને, આપણા શરીરને પોષણ મળે છે. અને એ એટલે શું થયું કે આપણે આપણી ભગવાન, એકચ્યુઅલી તો આ બધું ભગવાનની માલિકીનું છે, અને આપણે ભગવાનની માલિકીનું જે આ બધું માલિકીનું ભગવાનનું છે એ આપણે બધું યુઝ કરી રહ્યા છીએ. એટલા માટે આપણે શું કરવું જોઈએ? ભગવાનને ભોગ ધરાવી અને આપણે ખાવું જોઈએ. આપણે તો એકચ્યુઅલી આ ભૌતિક જગતમાં આપણે મહેમાન છીએ. તો આ રીતે ભગવાને આપણને અહીંયા સમજાવ્યું છે કે જો તું મને પ્રસાદ એટલે કે ભોગ ધરાવી અને મારા પ્રસાદનું અન્ન લઈશ તો આપણી ચેતના શુદ્ધ થશે. આપણે આ ભગવદ્ ગીતાને આપણે ભૂલી ગયા છે, ભગવાનના લવ લેટરને, પણ ભગવાને ખૂબ સરસ રીતે આ બધું આપણને સમજાવ્યું છે. અને આ બધું શાસ્ત્રોમાં કીધેલું છે કે આપણે ભગવાનને ભોગ કેમ ધરાવીને ખાવાનો. તો એ રીતે આપણને આગળ આપણી ચેતના શુદ્ધ થાય, આપણે આપણા આત્માને પોષણ મળે. મહામંત્રથી આ બધું કરવાથી શું થાય? આપણું મન જે છે ભગવાનમાં એકાગ્ર થાય, અને એ એકાગ્ર થવાથી આપણી જે બુદ્ધિ જે છે અને આપણા ઇન્દ્રિયોના જે ઘોડા છે એ આગળ દોડે નહીં. તો આવો મહામંત્રનો આપણે જપ કરવો જોઈએ. અને આમાં કીધું છે યદ્યદાચરતી શ્રેષ્ઠ તત્તદૈવેતરો જનઃ સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુ વર્તતે. જે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. તો આપણે પણ જોયું છે કે ઘરમાં આપણા જે વડીલો હોય, એને આપણે માતા પિતા હોય, આપણું બાળક હોય, તો એ માતા પિતાને જોઈને એનું અનુકરણ કરતા હોય. તો આ જે આપણે આચાર્યોને બધાએ જે આપણને ભગવદ્ ગીતા સરસ શ્રીલા પ્રભુપાદ આપણને સરળતા આપણને સમજાય એવી રીતે એનું જે લેખન પદ્ધતિ આપીને ગયા, લેખિત એમને આ ભગવદ્ ગીતાની રચના કરી અને બધા અધ્યાયોમાં સરસ રીતે બધું સમજાવ્યું. તો આ મહાપુરુષ જે આચરણ કરે એવું અનુસરણ સામાન્ય મનુષ્યો પણ કરતા હોય છે. તો આવા આચાર્યોને જોઈ, આપણા ગુરુઓની આપણે આચરણને આપણે એને અનુસરણ કરવું જોઈએ. તો આ રીતે
ભગવાન પણ એવા ઘણા અમુક દાખલાઓ આપ્યા છે અને પોતે આચરણ ઉદાહરણ રૂપ બન્યા છે. સાંદીપની મુનિ ઋષિના આશ્રમમાં પણ એ પોતે ગુરુકુળમાં જ્ઞાન લેવા ગયા છે. એમને તો કઈ જરૂર હતી નહીં, એવી તો પોતે જ્ઞાનના જ્ઞાતા હતા, ભવિષ્ય ભૂત વર્તમાન બધાના જ્ઞાતા હતા, એમને તો જરૂર હતી નહીં. તે છતાં પણ એમને ગુરુકુળમાં એ ભણ્યા છે અને અભ્યાસ કર્યો છે ગુરુ દ્વારા, અને આ ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ સમજાવ્યું છે ભગવાને. તો આ રીતે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે પણ તેઓ નગર સંકીર્તન કરતા આ રીતે, અને બધાને મહામંત્રના જાપનું આજે સંકીર્તનનું મહત્વ સમજાવતા હતા. તો ભગવાન અહીંયા કહે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. તો ભગવાન અહીંયા શું કે છે, આપણે મનુષ્યો જે છે મિથ્યા અહંકારમાં છે, આપણું અજ્ઞાન છે કે આપણે ભગવાનને સમજતા નથી, આપણને ખબર નથી કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, આપણું ધ્યેય શું છે, આપણે મનુષ્ય જીવન આપણને મળ્યું છે આપણે જાણતા નથી, એ આપણું અજ્ઞાન છે. એટલે આપણે અને આ લોભ મોહમાં ગ્રસ્ત થઈ અને આપણે શું કરીએ કે સમગ્ર કાર્યોનો કરતા આપણે પોતાની જાતને માની લેતા હોઈએ છીએ કે ભાઈ હું ભણ્યો, હું પૈસા કમાયો, મેં આ કર્યું, મેં પેલું કર્યું, અને મારી ઇન્ટેલિજન્સ મને મારી બુદ્ધિને થઈ અને મને આટલા હું પૈસા કમાઈ રહ્યો છું અને હું આટલું કરી રહ્યો છું. પણ જે ભગવાન શું કે છે અહીંયા કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો કયા છે? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. પણ આપણે જે કાર્ય કરી રહ્યા હોઈએ છીએ તે આ 3 પ્રકૃતિના ગુણો દ્વારા આપણે કરી રહ્યા હોઈએ છીએ. પ્રકૃતિના ગુણો આપણે ખૂબ સરસ આખો અધ્યાય ભગવાને લીધો છે પ્રકૃતિના ગુણોને સમજાવવા માટે થઈને. તો એ આપણે ખૂબ સરસ આગળ પણ ડિટેલમાં સમજીશું. અત્યારે આપણે આટલું સમજવાનું છે કે આપણે જે કાર્યો કરીએ છીએ એ આ પ્રકૃતિના 3 ગુણો દ્વારા કરતા હોઈએ છીએ, અને એ ગુણો દ્વારા આપણે આ મિથ્યા અહંકારમાં આવી જઈએ છીએ કે ભાઈ આ બધું મેં જ કર્યું અને હું જ કરતા છું, અને આ જે કર્મોનું જે સારું ફળ મળે અને આપણને ક્રેડિટ મળે એટલે આપણે એમ વિચારીએ કે ભાઈ મેં જ કર્યું, અને આપણે લોકોને પાછા 10 લોકોને કહેતા પણ ફરતા હોઈએ કે આ બધું મારા થકી થયું છે. તો આ ભગવાન અહીંયા કહે છે કે એ આપણો મિથ્યા અહંકાર છે. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો આપણે આ જીવાત્માઓ, કેમ કે આપણો જે આત્મા છે ને એ આવી માયાથી ઢંકાઈ ગયેલો છે. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી ઢંકાઈ જાય, અને ભ્રૂણ કેવું કે ભાઈ ગર્ભાશયમાં જે ભ્રૂણ હોય કે ભાઈ બાળકનો જે શરૂઆતનો જે પીરિયડ હોય એને ભ્રૂણ કહેવાય. તો એ ગર્ભાશયથી આવૃત હોય એવી રીતે આપણો જે આત્મા જે છે એ પણ આવી મોહ માયા દ્વારા ઢંકાઈ ગયેલો છે. એટલા માટે આપણે આવા મિથ્યા અહંકારમાં આવી જઈએ છીએ. પણ આપણે શું કરવાનું છે? આપણે આત્માને પોષણ આપવાનું છે, અને એ પોષણ આપી અને આત્માને સ્ટ્રોંગ બનાવવાનો છે, અને ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. તો આપણે આ કામને જીતી શકીશું. કામ એટલે ઈચ્છાઓ, અને આ ઈચ્છાઓ જે છે આપણી અમર્યાદિત ઈચ્છાઓ, તો એના દ્વારા આપણે જન્મ મરણ બંધન એટલે કે જે આ કર્મના બંધનો લઈએ છીએ અને જન્મ મરણના ચક્રમાં આપણે ફસાતા હોઈએ છીએ. પણ આપણું ધ્યેય શું છે એ આપણે આગળના અધ્યાયમાં સમજીશું. તો આ રીતે આપણે કોઈ જોયું ને કે આપણો આત્મા છે એ આવી રીતે ઢંકાયેલો હોય છે. તો એટલા માટે આપણે આ જે કર્મો જે છે એ આપણે આવી રીતે કરતા હોઈએ છીએ પ્રકૃતિના ગુણો દ્વારા. તો હવે ભગવાન 41મા શ્લોકમાં કહે છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. તો હવે જે ઇન્દ્રિયો જે છે આપણી કર્મેન્દ્રિયો, આપણે જાણ્યું કે મોં, હાથ, પગ, ગુદા, જનનેન્દ્રિય એ આપણી કર્મેન્દ્રિયો છે, અને એના દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. અને પણ ભગવાન શું કહે છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. કેમ કે ઈચ્છાઓ શેનાથી ઉદ્ભવે છે? આપણું મન અને બુદ્ધિ. મનની લગામ જે છે એ જે છે આ ઇન્દ્રિયો જે છે એ આ 5 ઘોડા જે છે એ
બધા ઇન્દ્રિયો જે છે કે આંખ, નાક, કાન, મોં, આ બધી ઇન્દ્રિયો છે. હવે આ જે લગામ જે છે, આ બ્લુ દોરી દેખાઈ રહી છે, એ શું છે? મન. એ પછી આ જે છે સારથી જે છે એ શું છે? બુદ્ધિ. અને પાછળ જે પેસેન્જર જે છે એ આત્મા છે. તો આત્મા આપણી જે બુદ્ધિ અને મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એ આ કામ એટલે કે આપણી ઈચ્છાઓ દ્વારા આને ઢંકાઈ ગયેલા છે અને નિવાસ સ્થાનો છે બુદ્ધિના. કામ એટલે કે આપણી ઈચ્છાઓ. એટલે આપણને જોઈએ કે ભગવાન શું કે છે આ શ્લોકમાં કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. કામ એટલે ઈચ્છાઓ, અને આપણે સકામ કર્મીઓ કહેવાઈએ કેમ કે આપણી ઈચ્છાઓ રહેલી છે. આપણે આપણી શરીરની ઈચ્છાઓ, આપણે ભોગવવાની જે ઈચ્છાઓ જે અને એના માટે કર્મ કરીએ છીએ એ બધા સકામ કર્મ કહેવાય. અને એ માટે કામ એટલે આપણે સકામ કર્મીઓ આપણે એટલે આત્મા જે છે આપણો આવો મોહ માયાથી ઢંકાઈ ગયેલો છે. એટલે આપણને વાસ્તવિક જ્ઞાનની ખબર પડતી નથી. વાસ્તવિક જ્ઞાન શું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ આપણું વાસ્તવિક જ્ઞાન છે. અને આને આપણે આ જ્ઞાનને આપણે યાદ રાખવાનું છે અને જીવનમાં વાગોળવાનું છે. અને તો આપણે આ જ્ઞાન એટલે કે આપણે અજ્ઞાનમાં છીએ એટલા માટે આપણે આ ઢાંકી દે છે. પણ આપણે આત્મા છીએ એ આપણે સમજતા નથી. એટલે આત્માને પોષણ આપવાનું છે અને ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. આ રીતે 42મો શ્લોક છે. કર્મેન્દ્રિયો જડ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. પણ આપણે આત્માને પોષણ આપતા નથી. એટલે પછી આપણા જે ઇન્દ્રિયોના જે ઘોડા છે એ દોડ્યા કરે છે, અને એ દોડી અને પછી આપણે એ પ્રમાણે કર્મ કરીએ છીએ. અને જે કર્મના બંધનો ભગવાને આજે કીધું કે કર્મના બંધનો આપણે શેના દ્વારા લેતા હોઈએ છીએ? આપણે આ જે સકામ કર્મ જે કરીએ છીએ એના દ્વારા આપણને ભૌતિક જગતમાં ભગવાને કીધું કર્મના બંધન ઉત્પન્ન થાય છે. તો આ રીતે પણ આપણે વિષ્ણુ પ્રીત્યર્થે જો કર્મ કરીશું, યજ્ઞ કરીશું, તો આપણે આ કર્મના બંધનોમાંથી આપણે છૂટતા જશું. મહામંત્રનો જાપ કરીશું તો પણ કર્મના બંધનોમાંથી છૂટતા જશું. મિથ્યા અહંકાર જે છે એ પણ આપણો ધીરે ધીરે ઓગળતો જશે. આત્માને પોષણ આપશું તો આ રીતે ભગવાને ખૂબ સરસ આપણે આ 3જા અધ્યાયમાં આપણને આજે કર્મયોગ સમજાવ્યો. તો આજે અધ્યાયમાંથી આજના અધ્યાયમાંથી ટેક હવે શું લેવાનું છે આપણે કે કર્મનો કાયદો શું છે? જેવું વાવો એવું લણો. આપણે જો પુણ્ય અને પવિત્ર કાર્યો, સારી પ્રતિક્રિયાઓ કરીશું તો આપણે ઉચ્ચ ગ્રહોમાં આપણી ઉચ્ચ ગતિ થશે. પાપ અને અશુભ કાર્ય કરીશું તો આપણને નરક ગ્રહોના આપણે આ બધું પણ આગળ સમજીશું. તો આપણે જેવું વાવીશું એવું લણશું, અને આપણા જીવનમાં તમામ સુખ અને દુઃખ જે છે આપણા ભૂતકાળના કર્મને કારણે છે. અને અત્યારે પણ આપણે સમજી જવાની આખી ભગવદ્ ગીતા આપણે સમજીશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે આપણે કેવા કર્મ કરવા જોઈએ, શું ન કરવું જોઈએ. તો આ રીતે આપણે આજનો અધ્યાય જે છે કર્મયોગ એ અહીંયા પૂરો થાય છે. તો આ કૃષ્ણને બલિદાન તરીકે આપણી ફરજ જ્યારે સતયુગમાં ધ્યાનનો કોન્સેપ્ટ હતો, ત્રેતા યુગમાં આપણે યજ્ઞનો કોન્સેપ્ટ હતો, દ્વાપર યુગમાં મંદિર પૂજાનો કોન્સેપ્ટ આવ્યો ભગવાનને પામવા માટે, અને કળિયુગમાં ભગવાને આપણને ખૂબ સહેલો રસ્તો બતાવ્યો. કેમ કે ભગવાનને ખબર હતી કે કળિયુગમાં એવો ટાઈમ આવશે કે લોકો પાસે ટાઈમ નહીં હોય, અને આ રીતે ભગવાન ખૂબ સરળ રસ્તો આપીને ગયા. અત્યારે આપણે જો કોઈ કહે કે ભાઈ બધું છોડી અને ધ્યાનને તપ કરવા બેસી જાઓ અને જંગલમાં જઈને તપ કરો, તો આપણે કરી શકવાના છીએ? નથી કરી શકવાના. તો આ રીતે ભગવાને આપણને ખૂબ ચૈતન્ય મહાપ્રભુ સરસ રસ્તો આપીને ગયા કે હરે કૃષ્ણનો જાપ કરવો જોઈએ, ખાલી ભગવાનને આપણે સમય આપવાનો છે. તો આ રીતે હરે કૃષ્ણ મંત્રનો આપણે જાપ કરવો જોઈએ અને ખુશ રહેવું જોઈએ. આપણે આત્માને આપણે પોષણ આપવું જોઈએ. તો આજનો જે અધ્યાય જે છે અહીંયા સંપૂર્ણ થાય છે. બધાને હરે કૃષ્ણ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.